नमस्कार मित्रों, जय श्री कृष्ण। फरी मळवानो थयो, હું મિતેશ જુદાની YouTube ચેનલ ની અંદર આપ દરેક મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું। ચર્ચા કરવી છે આજે ચેપ્ટર નંબર 9। હા જી મિત્રો, BA વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન ધોરણ 12 કોમર્સ વાત કરવી છે। ચેપ્ટર નંબર 9 નાણાકીય બજાર વિશે, નાણા બજાર વિશે, નાણા બજાર ની અંદર એનો ખ્યાલ, પ્રકાર, અર્થ અને એની લાક્ષણિકતા, આ ટોપિક ની આજે આપણે ચર્ચા કરવી છે। ચાલો મિત્રો તૈયાર થઈ જઈએ। નાણા બજાર, नाना बजार छे ए मुख्यत्वे बे भागनी अंदर विभाजित करवामां आव्युं छे। आम तो एम तो औपचारिक एटले के संगठित अने अनौपचारिक एटले के बिन संगठित माळखुं, एटले एनी अंदर जे औपचारिक बाबत छे ए औपचारिक नाणाकीय माळखुं छे, ए पाछुं चार घटकोथी बनेलुं छे। तो एमां पहेलुं छे नाणाकीय संस्थाओ, बीजुं नाणाकीय साधनो, त्रीजुं नाणाकीय सेवा अने चोथुं नाणाकीय बजार। जी हाँ मित्रों, नाणाकीय संस्था, नाणाकीय साधनों, नाणाकीय सेवाओ अने नाणाकीय बजार, तो चार बाबतो जे संगठित नाणाकीय बजार नी अंदर समाविष्ट छे। नाणाकीय बजार नो ख्याल जोईए तो नाणाकीय बजार ए मुख्यत्वे मूडी बजार अने नाणाकीय बजार आ बे शब्दथी बनेलुं छे, जेमां नाणाकीय बजार नी अंदर खूब मोटा प्रमाणमां, जूना समयनी अंदर आपणे वात करीए तो नाणाकीय बजार नी अंदर खूब मोटा प्रमाणनी अंदर सोदाओ थता, एक नाणाकीय बजार उभुं थतुं, वलण जोवा मळतुं, अने एने कारणे जे नाणाकीय बजार नी अंदर जे भाग लेनाराओ हता ए कंईक ऊंचीना नाणा मेळवनारा, एटले मतलब जेने आपणे कहीए के जेने नाणानी जरूर छे, कंपनीना पोर्टफोलियो नी अंदर जेने नाणानी जरूर होय एवा लोको, जामीनगीरीओ खरीदनाराओ एटले के धिराण करनाराओ, अने एवा मध्यस्थीओ जेवा ब्रोकरो के जे नाणाकीय संस्थाओ चलावता होय, आ नाणाकीय बजार नी अंदर समावेश हता। फरी एक वखत रिपीट करू, नाणाकीय बजार नी अंदर कोनो कोनो समावेश हतो, तो के जेने रोकाण करवुं छे, विविध प्रकारनी जामीनगीरी नी अंदर रोकाण करवुं छे, जामीनगीरी खरीदनारा जेने आपणे धिराण करनार कहीए, नाणाकीय मध्यस्थी जेने आपणे दलाल कहीए, ब्रोकर कहीए, आ लोकोनो एमां समावेश थाय छे, जे एक गुणनी अंदर परीक्षामां पूछाय छे। आगळ चर्चा करीए तो नाणाकीय बजार जे मुख्य बे बाबतोमां विभाजित थयुं छे, ए छे मूडी बजार अने ए बीजुं छे नाणा बजार। जी हाँ मित्रों, मूडी बजार ए लांबा गाळानी जामीनगीरी नो बजार छे, कैपिटल मार्केट जेने आपणे कहीए, फॉर एक्जाम्पल शेर, डिबेन्चर, बॉन्ड, लांबा समय माटे कंपनी जारे नाणानी जरूर पड़े त्यारे शेर बहार पड़े छे, मोटा प्रमाणमां भंडोळ मेळवे छे मूडीनुं, तो ए मूडी बजार छे। लांबा समय माटे जे जामीनगीरी छे एने ए कही शकाय। ट्रेजरी बिल, कॉमर्शियल बिल ए मूडी बजारना बीजा भागमां वहेंचवामां आव्युं छे, एना विशे पण आपणे आगळ नवा टॉपिकनी अंदर वात करीशुं, जेने आपणे एना साधनोनी वात करीशुं मूडी बजारना, જેમકે ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, એના ઉપર આપણે ફોકસ કરીશું। પણ નાણાકીય બજાર આમ પ્રાથમિક બજાર અને નાણા બજાર, જેમાં પ્રાથમિક બજારની અંદર ગૌણ બજાર અને મૂડી બજારનો સમાવેશ થાય છે। તો સૌ પ્રથમ જોઈએ નાણા બજારનો અર્થ, અહીંયાથી હવે આપણે સ્ટાર્ટિંગ થાય છે। ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાની નજીકની અવેજી ધરાવતું બજાર હોય તો એને નાણા બજાર કહેવાય। ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ જગ્યા ઉપર રોકાણ કરવું છે અને એ રોકાણ કરવા પછી તમારે એ જામીનગીરીની અંદર ઓછામાં ઓછા સમયે નાણા જે પાકતા સમયમાં છે એ નાણા પાછા રિટર્ન લેવા છે, તો એવા વ્યવહારનું બજાર છે નાણાકીય બજાર છે। આવા નાણાકીય બજારની અંદર એક વર્ષ કે તેથી ઓછા સમય માટે પણ તમે નાણા જે છે જામીનગીરીનું બજાર છે એ કહી શકાય। ફોર એક્ઝામ્પલ, બે પક્ષકારો છે, એક તો નાણાનું ધિરાણ કરે છે અને બીજું જે નાણા મેળવે છે, એટલે એકને નાણાની જરૂર છે તો એ નાણા મેળવે છે અને એક સામે નાણા આપે છે તો એ નાણા ધિરાણ કરે છે। જેમ કે ફોર એક્ઝામ્પલ જોઈએ, માય ડિયર ફ્રેન્ડ્સ, તો રિઝર્વ બેંક, વેપારી બેંકો, સહકારી બેંકો, સરાફો, પેઢીઓ જે મોટા પાયા ઉપર ચલાવતી હોય આ બધાને નાણા ધીરનાર કહેવાય, અને જેને સામે નાણાની જરૂર છે નાણા મેળવવાની તો એ છે ખેડૂત, નાના મોટા વેપારીઓ, રાજ્ય સરકારને પણ ઘણી વખત નાણાની જરૂર પડે, કેન્દ્ર સરકાર પણ નાણાની જરૂરિયાત ઊભી કરતી હોય, તો આ લોકો જે છે એ નાણા મેળવનાર છે। તો સીધીને ચોખ્ખી વાત છે કે નાણા ધીરનાર, જેમ કે રિઝર્વ બેંક, વેપારી બેંક, સહકારી બેંક, સરાફો, પેઢીઓ, મોટી કંપનીઝ, અને જ્યારે નાણા મેળવનાર છે તો કે નાના મોટા કોઈ વેપારીઓ છે, ખેડૂતગણ છે, રાજ્ય સરકાર છે, કેન્દ્ર સરકાર છે, તો આ નાણા બજારની અંદર બે પક્ષકાર છે, નાણા ધીરનાર અને નાણા ઉછીના મેળવનાર। આગળ જોઈએ નાણા બજારની લાક્ષણિકતા શું કહે છે, આપણે આગળ જે વાત કરી એના ઉપરથી નાણા બજારની લાક્ષણિકતા છે એ સ્પષ્ટ થઈ જાય। પહેલી વસ્તુ, બે ભાગમાં વહેંચાય છે, સંગઠિત અને અસંગઠિત। બીજું લક્ષણ છે, જેની મુદત ટૂંકા ગાળાની છે, મતલબ એક કે તેથી બે વર્ષની અંદર ઓછી। બીજી, ત્રીજી વસ્તુ છે, શાકપત્રતા ખૂબ મહત્વની। ચોથી બાબત છે, બે પક્ષકારો હતા જેમાં સામૂહિક માળખું ઉભું થતું હતું, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંકો, મ્યુચ્યુઅલ ફંડ, વીમા કંપની, સાહુકારો। પાંચમી બાબત છે,
ઝડપથી રોકડમાં ટૂંકા ગાળાનું છે એટલે રોકડમાં તરત રૂપાંતર થઈ જતું હોય તો રોકડમાં રૂપાંતર થાય તેવું નાણાકીય સાધન છે ફોર એક્ઝામ્પલ ટ્રેઝરી બિલ કોલ મની આના વિશે પણ આપણે આગળ વાત કરવી છે છઠ્ઠી બાબત છે કોલ મની બોન્ડ ટ્રેઝરી બિલ આ બધી જે બાબત છે આર્થિક અને જે ટેકનોલોજીકલ બાબતો છે એની અંદર સવિશેષ જોડાયેલી હોય છે મતલબ બજારની અંદર એમની ઘણી બધી પેટા શાખાઓ હોય જેમ કે બેંકને રિલેટેડ જ્યારે નાણાંની જરૂર પડે બીજી બેંકને તો કોલ મનીનો સહારો લઈ શકે નોટિસ મનીનો સહારો લઈ શકે સાતમી બાબત છે મોટાભાગના નાણાકીય સાધનો છે દેવાના સાધન છે અન્ય નાણાકીય સાધનોની સરખામણીમાં વધુ સલામત હોવાથી જોખમ તત્વ એમાં કેવું રહેલું છે ઓછું અને આઠમું જે લક્ષણ છે ખૂબ મહત્વનું લક્ષણ છે નાણા બજારની જો સફળતા મેળવ સફળતાનો જે આધાર છે કામગીરીનો આધાર છે તો એ આજની બેન્કિંગ સિસ્ટમ અને જે નાણાકીય સંસ્થાઓ છે એના ઉપર આજે બાબત છે અને એની કામગીરી ઉપર એ મહત્વતા રહેલી છે તો આ હતી નાણા બજારની લાક્ષણિકતા થેન્ક યુ સો મચ માય ડિયર ફ્રેન્ડ્સ ફરી મળીશું નવા ટોપિક સાથે આજે આપણે વાત કરી નાણા બજારની અંદર એમની વ્યાખ્યા જોઈ એમનો ખ્યાલ જોયો અને નાણા બજારની છે એ લાક્ષણિકતાની ચર્ચા કરી થેન્ક યુ સો મચ માય ડિયર ફ્રેન્ડ ફરી મળીશું નવા ટોપિક સાથે આપ મિત્રો હજુ પણ આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો આપના મિત્રો સુધી જે ધોરણ 11 અને 12 કોમર્સની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને જરૂરથી પહોંચાડો ઓનલાઈન લેક્ચર માટે YouTube ની અંદર દરેક ધોરણના વિડીયો લેક્ચર દરેક વિષયના વિડીયો લેક્ચર માટે આપ મને કોન્ટેક્ટ કરી શકો છો થેન્ક યુ સો મચ ફરી મળીએ નવા ટોપિક સાથે માય ડિયર ફ્રેન્ડ જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને જય સ્વામિનારાયણ